બીકોમ સેમ 3 ગુજરાતી મીડિયમ વિષય છે કંપનીલક્ષી હિસાબી પદ્ધતિ કોર્પોરેટ અકાઉન્ટ. મિત્રો આપણે વિડિયો લેક્ચર નંબર 1 માં જોયું હતું પાઘડીનો અર્થ અને પાઘડીના મૂલ્યાંકનની પદ્ધતિ. પાઘડીના મૂલ્યાંકનની કુલ 7 પદ્ધતિ જોઈ હતી. એમાં પદ્ધતિ નંબર 7 અધિક નફાની પદ્ધતિ આજે આપણે શરૂ કરીશું. અધિક નફાની પદ્ધતિ શરૂ કરતા પહેલા અધિક નફો એટલે શું એ સમજીશું. તો અધિક નફાનો અર્થ ધંધામાં અમુક મૂડી રોકવાથી સામાન્ય રીતે જેટલો નફો થતો હોય તેનાથી વધુ કે વધારાનો નફો મળે તો તે વધારાના નફાને અધિક નફો કે વિશેષ નફો કહે છે. ફરીથી ગાઈસ, અધિક નફાનો અર્થ ધંધામાં અમુક મૂડી રોકવાથી સામાન્ય રીતે જેટલો નફો થતો હોય તેનાથી વધુ કે વધારાનો નફો મળે તો તે વધારાના નફાને અધિક નફો કે વિશેષ નફો કહે છે. અધિક નફો એટલે સામાન્ય નફો અને અપેક્ષિત નફા વચ્ચેનો તફાવત. મિત્રો, અધિક નફો એટલે સામાન્ય કે સરેરાશ નફો અને અપેક્ષિત નફા વચ્ચેનો તફાવત. જેને સૂત્ર દ્વારા લખવું હોય તો આ રીતે લખાશે: અધિક નફો બરાબર સામાન્ય કે સરેરાશ નફો માઈનસ અપેક્ષિત નફો. મિત્રો, હવે અધિક નફાની પદ્ધતિથી કોઈ પણ દાખલો ગણતા પહેલા નીચે મુજબના સ્ટેપ આપણે ધ્યાનમાં લઈશું. અધિક નફાની પદ્ધતિથી પાઘડીના મૂલ્યાંકનના દાખલા ગણવા માટે નીચે મુજબના સ્ટેપ્સ ધ્યાનમાં લેવા. દાખલા ગણવા માટેના સ્ટેપ. સ્ટેપ નંબર 1, રોકાયેલી મૂડી શોધવી. મિત્રો, રોકાયેલી મૂડી કેવી રીતે શોધવી? તો ધંધાની પરચુરણ મિલકતો માઈનસ પરચુરણ દેવા એટલે આપણને મળશે ચોખ્ખી મિલકત. પરચુરણ મિલકતો માઈનસ પરચુરણ દેવા એટલે શું મળશે? ચોખ્ખી મિલકત. તેમાંથી બાદ કરીશું પ્રેફરન્સ શેર મૂડી અને પ્રેફરન્સ ડિવિડન્ડ એટલે આપણને મળશે રોકાયેલી મૂડી. મિત્રો, સ્ટેપ નંબર 2, અપેક્ષિત નફો. અપેક્ષિત નફો એટલે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. અપેક્ષિત નફો એટલે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. રોકાયેલી મૂડી જે આપણે સ્ટેપ 1 માં શોધી હશે તે અને અપેક્ષિત વળતરનો દર જે દાખલામાં આપેલ હશે. મિત્રો, સ્ટેપ નંબર 3, સરેરાશ નફો. સરેરાશ નફો માટે બે ફોર્મ્યુલા છે જે દાખલામાં સૂચના આપે છે તે મુજબ આપણે ફોર્મ્યુલા લઈશું. પહેલું છે સરેરાશ નફો બરાબર કુલ વર્ષનો નફો ભાગ્યા કુલ વર્ષ. દાખલા તરીકે કુલ વર્ષનો નફો આપણે આપ્યો છે 5 લાખ, કુલ 5 વર્ષનો નફો આપેલો છે 5 લાખ. તો સરેરાશ નફો કઈ રીતે શોધાશે? તો કુલ 5 વર્ષનો નફો 5 લાખ ભાગ્યા 5 વર્ષ કેટલા આવશે? 1 લાખ. હવે જો દાખલામાં વાર્ષિક સરેરાશની પદ્ધતિને આધારે કર્યું હોય તો આપણે આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીશું. સરેરાશ નફો બરાબર કુલ વાર્ષિક નફો ભાગ્યા કુલ વાર, જે આપણે દાખલા ગણતી વખતે ડિટેલમાં જોઈશું. ત્યારબાદ અહીંયા જે નફો પ્રાપ્ત થશે તે લખીશું. અહીંયા સરેરાશ નફો અહીંયા આપણે સમજ્યા કે 1 લાખ આવે છે તો 1 લાખ લખીશું. જો તે કરવેરા પહેલાનો હોય તો તેમાંથી બાદ થશે કરવેરા. સરેરાશ નફો કરવેરા પહેલાનો માઈનસ કરવેરા એટલે આપણને મળશે કરવેરા બાદનો નફો. ત્યારબાદ તેમાંથી બિનધંધાકીય રોકાણોનું વ્યાજ બાદ થશે. બાદ બિનધંધાકીય રોકાણોનું વ્યાજ. બિનધંધાકીય રોકાણ એટલે શું એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું મિત્રો. અત્યારે માઈનસ બિનધંધાકીય રોકાણોનું વ્યાજ જે કરપાત્ર હશે એટલે વ્યાજમાંથી હંમેશા પહેલા કરવેરા બાદ કરવા. વ્યાજ માઈનસ કરવેરા. ત્યારબાદ એમાંથી બાદ થશે પ્રેફરન્સ ડિવિડન્ડ. પ્રેફરન્સ ડિવિડન્ડ બાદ કરીશું એટલે આપણને મળશે સરેરાશ નફો. આપણને મળશે સ્ટેપ 3 નો આન્સર. નેક્સ્ટ સ્ટેપ નંબર 4, અધિક નફો. અધિક નફો એટલે સરેરાશ નફો માઈનસ અપેક્ષિત નફો. સરેરાશ નફો જે આપણે સ્ટેપ 3 માં શોધ્યો હશે તે અને અપેક્ષિત નફો એટલે આપણે સ્ટેપ 2 માં શોધ્યો હશે તે. સરેરાશ નફો સ્ટેપ 3 માં શોધ્યો હશે તે માઈનસ અપેક્ષિત નફો જે અહીંયા સ્ટેપ નંબર 2 માં શોધ્યો હશે તે. ત્યારબાદ છેલ્લું સ્ટેપ નંબર 5 જે પાઘડી. પાઘડી કઈ રીતે શોધાય છે? તો પાઘડી શોધવાનું સૂત્ર છે અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ.
પાઘડી બરાબર અધિક નફો જે આપણે સ્ટેપ 4 માં શોધ્યો છે ગુણ્યા ખરીદીના વર્ષ જે દાખલામાં આપેલ હશે. ઓકે મિત્રો, થેન્ક યુ સો મચ.